નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સર વરિયા વિસ્ક્વેર સર તમારી નજર સમક્ષ. મિત્રો, આપણું ચેપ્ટર ચાલી રહ્યું છે જૈવિક ક્રિયાઓ, ચેપ્ટર નંબર 5, લેક્ચર નંબર 8. આ જૈવિક ક્રિયા ચેપ્ટરનું લેક્ચર 8 હાલે છે. તો આગળના 1 થી 7 પણ જોજો. એક એક સવાલ દરેક વિડીયોમાં સમજાવી રહ્યો છું. તો લેક્ચર નંબર 8માં આગળ વધીએ. પાચન તંત્ર શીખી ગયા બાદ તમારી નજર સમક્ષ શ્વસન તંત્ર આવી રહ્યું છે. બોર્ડની પરીક્ષામાં તંત્રો કરીને જવાના, પૂછાય જ. તો આપણે વાત કરીએ શ્વસન તંત્રની. એમાં કયા કયા ભાગ છે જે તમે જોઈ શકો છો. આ આકૃતિને તમારે શાંતિથી દોરવી અને પ્રેક્ટિસ કરવી, બોર્ડમાં પૂછાઈ શકે છે. એના નામ પણ તમારે મગજમાં ફિટ કરવાના છે અને એને તમારે લખવા પડશે. અને અહીંયા હું જેવી રીતે આપણે પાચન તંત્રમાં શોર્ટકટ ચાવી આપી હતી, એવી રીતે આમાં પણ આપણે શોર્ટકટ ચાવી સાથે આ શ્વસન તંત્ર શીખીશું. તો આવો, મનુષ્યનું શ્વસન તંત્ર 4 માર્ક્સમાં બોર્ડમાં પૂછાય. અહીંયા બ્લેન્ક છે આખી સ્લાઇડ, જેમાં હું જવાબ લખીશ. તો સમજો, મનુષ્યનું શ્વસન તંત્ર 3 ભાગમાં વહેંચાયેલું છે. ચોપડા લઈને બેસી જાઓ, નોટ પેન લઈને લખવા લાગવાનું છે. પહેલો પોઈન્ટ, 3 ભાગમાં વહેંચાયેલું છે મનુષ્યનું શ્વસન તંત્ર. પહેલું છે નાસિકા માર્ગ અને નસકોરા. એક એક ભાગને ચાવી સાથે શીખીશું. અને આની તમને પીડીએફ ચાવી સાથેની પણ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે, એમાં મળી રહેશે. બીજું, બોલો, ગળામાં રહેલા અંગો. બીજું, ગળામાં રહેલા અંગો. અને ત્રીજું, ફેફસા. આ 3 ભાગમાં આપણું મનુષ્યનું શ્વસન તંત્ર વહેંચાયેલું છે. એમાં પહેલો ભાગ અહીંયા તમને સમજાવું છું, નાસિકા માર્ગ અને નસકોરા. તો સમજો, આ નસકોરા દ્વારા બહારથી હવા આપણા શરીરમાં આવે છે. આપણા શરીરમાં દાખલ થાય છે. નાસિકા માર્ગ દ્વારા શું થાય? તો નાસિકા માર્ગ દ્વારા અથવા નાસિકા માર્ગમાં બારીક રોમ દ્વારા, બારીક રોમ, હું જે બોલું છું સ્ટાર પાડવાનો, નાસિકા માર્ગ ને સકોરા, અને પહેલો પોઈન્ટ પાડી લખી દેવાનો. બોર્ડમાં આમ જ લખવાનું છે, બધું ચોપડીનું ક્લિયર છે. બારીક રોમ દ્વારા અશુદ્ધિઓ ગળાય છે, જેમાં શ્લેષ્મ સ્તર મદદરૂપ થાય છે. જેમાં કોણ મદદરૂપ થાય છે? શ્લેષ્મ સ્તર મદદરૂપ થાય છે. બીજો પોઈન્ટ, ગળામાં રહેલા અંગો. એટલે કે જે બહારથી આપણે હવા લઈએ છીએ, નસકોરા અને નાસિકા માર્ગ દ્વારા આપણા શરીરમાં જાય છે. નાસિકા માર્ગમાં જે હવા બહારથી આવી એની અશુદ્ધિઓ છે, એ ગળાય અને એક ચીકણો પદાર્થ બનાવે. એટલે કે શ્લેષ્મ સ્તર આમાં મદદરૂપ થાય છે. બીજું છે ગળામાં રહેલા અંગો. તો વિદ્યાર્થી મિત્રો, ગળામાં 3 અંગો રહેલા છે. પહેલો અંગ કંઠનળી, સ્વર પેટી, અને ત્રીજું છે શું આવશે? શ્વાસ નળી. કઈ નળી? શ્વાસ નળી. તો ગળામાં 3 અંગો રહેલા છે.
જે શ્વસન તંત્રની અંદર વાત કરવાની છે. કંઠનળી, સ્વરપેટી અને શ્વાસનળી. આ ત્રણેય શું કરે તો યાદ રાખજો, લખવાનો પહેલો પોઈન્ટ, ગળામાં રહેલા કંઠનળી, સ્વરયંત્ર અને શ્વાસનળી એ હવાનો માર્ગ બનાવે છે. હવાનો શું બનાવે છે? માર્ગ બનાવે છે. નવો પોઈન્ટ, શ્વાસનળી એ ફેફસા સુધી ઉરસ્ય ગુહામાં એક જોડ આવેલી હોય છે. એક જોડ આવેલી હોય છે એટલે ફેફસા આવેલા હોય છે. બીજી વાત, અહીંયા એમાં લખ્યું છે ઉરસ્ય ગુહામાં કાસ્થીથી ઉરસ્ય ગુહામાં ગ્રીવા દ્વારા કાસ્થીથી હવાનો માર્ગ રૂંધાતો નથી. હવાનો માર્ગ રૂંધાતો નથી. તો તમે સમજી ગયા, હવા નાસિકા માર્ગ અને નાસિકા નસકોરા દ્વારા પછી આમાં આવે છે કંઠનળી, સ્વરયંત્ર અને શ્વાસનળીમાં. હવે ત્યાંથી હવા ક્યાં ગઈ? ફેફસામાં. તો ફેફસાને સમજીએ. 3 નંબર ફેફસા. તો 3 નંબર લખું છું ફેફસા. ફેફસા શું કરે? જે હવા આવી છે એ હવાને નાની નાની વાહિકાઓમાં ફેરવે, અથવા ફેફસામાં નાની નાની વાહિકાઓ આવેલી હોય છે જે ફુગ્ગા જેવી રચના બનાવે છે, જેને વિદ્યાર્થી મિત્રો વાયુ કોષ્ઠો કહે છે. શું કહે છે? વાયુ કોષ્ઠો કહે છે. વાયુ કોષ્ઠો શું કરે? તો વાયુ કોષ્ઠો વાત વિનિમય કરે, વાયુઓની આપલે કરે. બીજું એટલે કે વાયુ કોષ્ઠની દિવાલ પર અથવા સપાટી દ્વારા શું થાય? વાત વિનિમય થાય. બીજું, એની સપાટી ઉપર, વાયુ કોષ્ઠની સપાટી પર રુધિર કેશિકાઓ આવેલી હોય છે. શું આવેલી હોય છે? રુધિર કેશિકાઓ. આની પછીનો લગભગ સવાલ છે, વાયુ કોષ્ઠો સમજાવો. તો તમારા 2 પોઈન્ટ તો ખાસ લખવાના, રાઈટ? એ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે કરે છે. તો અહીંયા તમારું શ્વસન તંત્ર કેવું થઈ જાય છે? પૂરું આવ્યું. હવે શ્વસન તંત્રમાં શ્વાસોશ્વાસની ક્રિયા પણ લખવાની છે. તો જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણી પાસળીઓ જો ઉપર તરફ ખેંચાય છે, જેને લીધે ઉરસ્ય ગુહાનો વિસ્તાર વધે છે. હા સર. અને ઉરોદર પટલ ચપટું થાય છે, રાઈટ? અને એને કહેવાય શ્વાસ લેવાની ક્રિયા. અને જ્યારે શ્વાસ છોડીએ છીએ ત્યારે શું થાય છે? ફરીથી પાસળીઓ જ્યારે શ્વાસ લઈએ ત્યારે ઉપર તરફ જાય છે, શ્વાસ છોડીએ ત્યારે પાસળીઓ નીચે તરફ આવે છે. હા કે ના? જેને લીધે ઉરસ્ય ગુહાનો વિસ્તાર ઘટે છે અને ઉરોદર પટલ પહોળું બને છે. આવી વાત આ જે શ્વાસ લેવાની ક્રિયા અને શ્વાસ છોડવાની ક્રિયાને કહેવાય. પિક્ચરનું નામ શ્વાસોશ્વાસ.
જોઈ શકો છો આખો પ્રશ્ન. ચાલો, વાયુકોષ્ઠ હમણાં સમજાવી દીધો એ જ છે. ફેફસામાં અત્યંત નાની શ્વાસ વાહિકાઓ ફુગ્ગા જેવી રચનાઓમાં અંત પામે છે તેને વાયુકોષ્ઠો કહે છે. આકૃતિ તમે જોઈ શકો છો, ફુગ્ગા જેવી રચના. આસાનીથી આકૃતિ તમે જોઈ શકો છો. તો આપણે હમણાં વાત કરી કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિજનની આપણે કરે. વાયુકોષ્ઠોની સપાટી ઉપર રુધિર કેશિકાઓ આવેલી હોય. ત્રીજો પોઈન્ટ એ વાત વિનિમય કરે. જુઓ 3 પોઈન્ટ લખેલા જ છે આસાનીથી. તો વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પ્લે સ્ટોર પર મુકાઈ ગઈ છે. તમે ડાઉનલોડ નથી કરી તો ડાઉનલોડ કરી લો, જ્યાંથી તમને આસાનીથી દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ મળવાની છે. અને આની શોર્ટકટ ચાવીની પીડીએફ પણ મળશે. તમે જરૂર ડાઉનલોડ કરી લો. મનુષ્યમાં શ્વસન રંજક દ્રવ્ય શા માટે જરૂરી છે? મને સાંભળી લો. દરેક મનુષ્યના શરીરમાં ઓક્સિજનને માથાથી લઈને અંગૂઠા સુધી પહોંચવું હોય ને તો એને ઓક્સિજનની જરૂર પડે છે. તો જ બધા અંગ ચાલે. તો જે પ્રાણીઓનું કદ મોટું હોય, વધારે કદના વ્યક્તિ હોય, એવા વ્યક્તિઓમાં માથાથી લઈને અંગૂઠા સુધી ઓક્સિજનને પહોંચવા માટે 3 વર્ષ જેટલો સમય લાગે છે. અહીંયા લખેલો છે કેટલો સમય લાગે છે? 3 વર્ષ જેટલો સમય લાગે છે. અને આ સમયને લીધે આપણો ગમે તે અંગ ખોટો પણ પડી શકે કે ઓક્સિજન નથી મળતો. તો આથી શું કરવું હોય? આથી મનુષ્યના હિમોગ્લોબિનમાં આવેલું શ્વસન રંજક દ્રવ્ય એ આપણા શરીરમાં દરેક અંગને આસાનીથી ઓક્સિજન આપી શકે છે. અને આસાનીથી ઓક્સિજન આપણા શરીરમાં પહોંચે છે સમયસર. એટલા માટે મનુષ્યમાં શ્વસન રંજક દ્રવ્ય જરૂરી છે, જેને લીધે ઊર્જા પણ સરળતાથી મળે છે. ચાલો, શ્વસન માટે ઓક્સિજન પ્રાપ્ત કરવાની ક્રિયામાં એક જળચર પ્રાણીની તુલનામાં સ્થળચરને શું લાભ છે? તો જળચર પ્રાણીઓ હવામાંથી ઓક્સિજન મેળવે તો જળચર પ્રાણીઓ જ્યારે મેળવે છે ત્યારે એ ઓક્સિજન સૌથી પહેલા પાણીમાં જાય, પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય. પરંતુ સ્થળચર પ્રાણીઓમાં ઓક્સિજન ડાયરેક્ટ મળે, એ પાણીમાં જતો નથી. એટલે અહીંયા પ્રમાણ વધે, અહીંયા પ્રમાણ ઘટે. એને લીધે સ્થળચર પ્રાણીઓને લાભ થાય છે. આ જવાબ છે. મનુષ્યમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પરિવહન કેવી રીતે થાય છે? હમણાં કીધું એ જ કે હિમોગ્લોબિન એ આપણા શરીરમાં ઊંચી ઉર્જા ઉત્પન્ન કરે છે. અને ઓક્સિજનનું પરિવહન હિમોગ્લોબિન દ્વારા થાય છે. કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં વધારે દ્રાવ્ય છે, તેથી મનુષ્યમાં તેનું પરિવહન રુધિરમાં દ્રાવ્ય અવસ્થામાં થાય છે. વાત વિનિમય માટે માનવના ફેફસામાં મહત્તમ ક્ષેત્ર પ્રાપ્ત કરવા માટે કઈ રચના હોય છે? લખી રાખજો, બોર્ડમાં પૂછાય. વાયુ કોષ્ઠો હોય અને તેની ફરતે આવેલી રુધિર કેશિકા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લેક્ચર પૂરો કરીએ છીએ. આગળના વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવી દો, નોટિફિકેશન તમને મળતી રહેશે. અને આની પછીના પ્રશ્નોમાં નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.